હેલો, મારું નામ પાર્થિવ ચૌહાણ. મેં ગઈકાલે ગયા બંને આંખમાં ડોક્ટર સચદેવને ત્યાં ડોક્ટર એન્જર શાહ પાસે લેસિક સર્જરી કરાવી હતી. મારો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો છે. બંને આંખમાં સિન્સ ડે 1 સારા રિઝલ્ટ આવે છે મારે, અને હજુ તો થ્રુ આઉટ ધ વીક રિઝલ્ટ સારા થશે એવું મને ડૉક્ટરે કીધું છે. પણ હું બધાને જ રેકમેન્ડ કરીશ કે તમે અહીંયા આવો, અને બંને ડૉક્ટર બહુ સારા છે લેસિક સર્જરી માટે. તમારા રિઝલ્ટ સારા જ મળશે તમે, અને થ્રુ આઉટ ધ ઓપરેશન ડૉક્ટર તમને બધું જ સમજાવશે કે હા આવું થશે, એટલે તમે બિલકુલ પણ ગભરાશો નહીં, અને ઓપરેશન ક્યારે પતી જશે ખબર પણ નહીં પડે. સો આઈ વિલ ટોટલી રેકમેન્ડ ઇટ. બીજું તો કંઈ કહેવા જેવું છે નહીં, બટ હા જરૂરથી કરાવજો. જો તમે લેસિક કરવાનું વિચારતા હો તો ડૉક્ટર સચદેવ પાસે જરૂરથી આવજો.